વઘઈ સાપુતારા માર્ગમાં કન્ટેનરમાં આગ લાગતા નવીનકોર બાઇકો આગમાં સ્વાહા થઈ। વનપ્રદેશ ડાંગ જિલ્લામાં સતત વાહનોથી ધમધમતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉપર ગુજરાત રાજ્યમાંથી હીરો કંપનીની મોટરસાયકલ ભરી મહારાષ્ટ્ર તરફ જઈ રહેલા કન્ટેનર નંબર RJ09GB 6025 ને નાનાપાડા આહેરડી ગામની વચ્ચે માર્ગ ઉપરથી જતી વીજ લાઇનને કન્ટેનર અડી જતા ભીષણ આગ લાગી હતી। આગ લાગતાની સાથે વઘઈ સાપુતારા માર્ગ પર બંને સાઈડે ટ્રાફિક જામ થઈ ગયો હતો। થોડી જ વારમાં કન્ટેનરમાં આગની જ્વાળા ભભૂકી ઉઠી હતી। જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા ઘટનાની જાણ સાપુતારા ફાયર બ્રિગેડને થતાં ફાયર બ્રિગેડની ટીમે સ્થળ પર આવી ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો। જ્યારે આ બનાવને લઈને ડાંગ પોલીસ અને મામલતદાર સહિતની ટીમ સ્થળ પર તાત્કાલિક પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી। આ આગના બનાવમાં કન્ટેનર સહિત કન્ટેનરની અંદર ભરેલ હીરો મોટરસાયકલ બળીને ખાખ થઈ જતા ભારે નુકસાની થઈ હતી। આ બનાવમાં ડ્રાઈવર અને ક્લીનરને કરંટ લાગતા સારવાર માટે વઘઈ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લઈ જવાયા હતા। ડ્રાઈવરની હાલત ગંભીર જણાતા વધુ સારવાર માટે આહવા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયા હોવાનું જાણવા મળી રહ્યું છે।